સાથે વિલિયમોનિલના મયુરેશ જોશી પણ જોડાઈ ગયા છે. મયુરેશ, સ્વાગત, ગુડ આફ્ટરનૂન. આપણે જોઈ રહ્યા છીએ જે પરિસ્થિતિ છે, આવતા સપ્તાહે ઘણું બધું રિઝલ્ટ સ્પેસિફિક એક્શન આપણે જોવાનું છે અને રિલાયન્સના રિએક્શન સોમવારે, આઈસીઆઈસીઆઈ બેંક, યસ બેંક, પછી નેક્સ્ટ વીક ઘણી આઈટી કંપનીઓ મેજર છે તેમના પરિણામો આવવાના છે, બીજી બધી બેંક્સ છે જેના પરિણામો આવવાના છે અને મંથલી એક્સપાયરી પણ છે એપ્રિલ સિરીઝની. એટલે ઘણું બધું ઇવેન્ટ જે છે તે અહીંથી લાઇન્ડ અપ છે. સિચ્યુએશન મયુરેશ કઈ રીતે જુઓ છો? એબ્સોલ્યુટલી. આફ્ટરનૂન, યસ. નહીં, જેટલા પણ તમે ઇવેન્ટ્સ મેપ આઉટ કર્યા છે, આઈ થિંક ઓલ ઓફ ધેમ આર ગોઈંગ ટુ હેવ અ બેરિંગ ઓન ધ માર્કેટ. તો ક્યાં ને ક્યાં આજે જે સાંજે રિલાયન્સના રિઝલ્ટ આવશે, કાલે આઈસીઆઈસીઆઈ બેંક, આઈ થિંક મંડે ડેફિનેટલી જે ઓપનિંગ છે, આઈ થિંક બે હેવી વેટ્સ થશે. એક્સપેક્ટેશન લાર્જલી એ જ બાંધીને રાખી છે કે આઈ થિંક જે એક રિલાયન્સ માટે અનુમાન છે કે ઓઇલ એન્ડ ગેસ સેગમેન્ટ શુડ પરફોર્મ વેલ અલોંગ વિથ રિટેલ. ક્યાં ને ક્યાં આઈ થિંક ટેલિકોમ બિઝનેસ થોડું સ્ટીકી રહી શકશે આ ક્વાર્ટરમાં, પણ ઓવરઓલ કન્સોલ નંબર્સ ઓઇલ એન્ડ ગેસ અને રિટેલ માટે આઈ થિંક થોડા સરસ આવશે. એન્ડ દેટ વિલ પ્રોબેબલી જસ્ટ એન્શ્યોર કે રિલાયન્સના જે કન્સોલિડેટેડ નંબર્સ છે દેટ પ્રોબેબલી રન ધ કોર્સ. આઈસીઆઈસીઆઈ બેંકના પણ જેવી રીતે તમારા એનાલિસ્ટને કીધું, obviously expectations huge છે. કારણ આઈ થિંક જે રીસ્ટ્રક્ચર્ડ બુક છે 0.5%, જે સ્લિપેજીસ નો આંકડો છે, જે એક્સપેક્ટેશન છે ઇન ટર્મ્સ ઓફ એડવાન્સીસ અને ડિપોઝિટ ગ્રોથ અલોંગ વિથ નિમ્સ, આઈ થિંક એક્સપેક્ટેશન ઘણી બધી છે આઈસીઆઈસીઆઈ બેંકથી. દે આર એબલ ટુ ડિલિવર. ક્યાં ને ક્યાં આઈ થિંક એક સ્ટેબલ ઓપનિંગ આપણે મળી શકશે. પણ આઈ થિંક જે પોકેટ્સ ઓફ સ્ટ્રેન્થ છે, મારા હિસાબે આઈ થિંક બેંક્સ વિલ સ્ટીલ પ્રોડ્યુસ રીઝનેબલ સેટ ઓફ નંબર્સ. થોડા આઈ થિંક જે ટ્રેજરી બુક પર હું પહેલા પણ જેવી રીતે કહેતો હતો, કદાચ થોડી હિટ આવી શકશે ઇન ટર્મ્સ ઓફ ધ બોન્ડ યીલ્ડ મૂવમેન્ટ. પણ અપાર્ટ ફ્રોમ ધેટ મારા હિસાબે આઈ થિંક ડિપોઝિટ ગ્રોથ હેઝ બીન રીઝનેબલ. હાઉ દે કેન ગાર્નર ડિપોઝિટ એક ચેલેન્જિંગ એસ્પેક્ટ રહેશે, કારણ કે વિથ એન ઇન્ક્રીઝિંગ ઇન્ટરેસ્ટ રેટ એન્વાયરમેન્ટ જે ડિપોઝિટ રેટ પણ વધ્યા છે, ક્યાં ને ક્યાં નિમ્સ પર પ્રભાવ આવશે. પણ ઓબ્વિયસલી આઈ થિંક બેંક નંબર્સ એટલીસ્ટ ફોર ધીસ ક્વાર્ટર શુડ હોલ્ડ અપ. કેપિટલ ગુડ્સ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સ્ટોક્સ શુડ હોલ્ડ અપ ઓન ધેર નંબર્સ. બાકી બધા પોકેટ જે આઈ થિંક એનર્જી રિલેટેડ છે એમાં થોડું આઈ થિંક વોલેટિલિટી રહેશે રિલેટેડ ટુ અર્નિંગ્સ. સો આઈ થિંક અ લોટ ઓફ ફોકસ યશ વિલ બી ડ્રિવન ડાઉન બાય અર્નિંગ્સ. આપણી માર્કેટ માટે પણ, યુએસ માર્કેટ્સ માટે પણ, એન્ડ ઓબ્વિયસલી આઈ થિંક યુરોપિયન માર્કેટ્સમાં અર્નિંગ્સ તો મહત્વપૂર્ણ રહેશે જ રહેશે. પણ આઈ થિંક વોટ હેપન્સ ઇન ધ રેટ કર્વ ટ્રેજેક્ટરી, કારણ કે ત્યાં એક્સપેક્ટેશન એ છે કે કદાચ આઈ થિંક 50 બિપ્સ માઇટ કમ થ્રુ, કારણ કે કોર ઇન્ફ્લેશન આજની તારીખમાં પણ યુકે હોય ઓર ધી એન્ટાયર યુરોપિયન રિજન હોય હજી પણ સ્ટીકી છે. તો ક્યાં ને ક્યાં આઈ થિંક આ બધા પાસો માર્કેટ્સ આઈ થિંક ટેકલ કરવા છે. અને આટલા માટે તમે જોવો છો આઈ થિંક એબ્સોલ્યુટલી ડેડ છે માર્કેટમાં મૂવમેન્ટ. આઈ થિંક એબ્સોલ્યુટલી રેન્જ બાઉન્ડ. ઇટ વિલ મૂવ ઇન ટર્મ્સ ઓફ ટ્રિગર્સ સ્પેસિફિક સેક્ટર્સ માટે, સ્પેસિફિક સ્ટોક્સ માટે. તો મારી હિસાબે આઈ થિંક ઇન્ડેક્સની મૂવ might be range bound to a certain extent for all these macro factors, but specific sectors and specific stocks can perform exceedingly well. Just an example before I conclude, I think IT sector તમે જોઈ લો, I think TCS Infosys bad set of numbers has got offset by Cyient and Magitech mid cap માં જેને સરસ નંબર પોસ્ટ કરે છે. તો I think એક સ્ટોક સ્પેસિફિક અને સેક્ટર સ્પેસિફિક અપ્રોચ રહેશે માર્કેટ્સ. ફ્રન્ટ સ્ટોર્સ ક્યાં ને ક્યાં I think જે કોર રિટેલ ઓપરેશન્સ અલોંગ વિથ એક્સપેક્ટેશન્સ ઓફ જીઓ માર્ટ, ક્યાં ને ક્યાં I think આ બધા રિફ્લેક્ટ પોઝિટિવલી કરશે. You're absolutely right. Telecom business might be a little bit sticky આ ક્વાર્ટર માટે. ARPUs માં થોડું કોન્ટ્રાક્શન ક્વાર્ટર ઓન ક્વાર્ટર જોવા મળશે. પણ કોમેન્ટ્રી કેવી રીતે છે આઈ થિંક જોવી પડશે. બીકોઝ અ લાર્જ પાર્ટ ઇન ટર્મ્સ ઓફ બોથ સબસ્ક્રાઇબર એડિશન્સ અને આઈ થિંક જે એક્સપેક્ટેશન આપણે બાંધીને રાખાય ઇન ટર્મ્સ ઓફ સમ ઇન્ક્રીઝ એક્સપેક્ટેડ ટુ કમ થ્રુ. આઈ થિંક ARPU increases is around the corner. It's just a matter of time. I think ઘણી બધી કંપની જે બચી છે ફિલ્ડમાં, આઈ થિંક વોડાફોન આઈડિયા અને ભારતી, specifically Bharti, I think જે ફંડિંગ કરવી છે 5G capex માટે, I think ARPU increases for the industry as a whole should start coming through for this quarter itself, which effectively means કે I think next few quarters માં I think એક significant value accretion even telecom business થી આવ્યા લાગશે. Obviously જે capex કર્યું છે Reliance towards green hydrogen, કેવી રીતે I think allocations થઈ રહ્યા છે balance sheet ઉપર, because that will get front ended, ક્યાં ને ક્યાં એની cash flows ઉપર અને ROEs ઉપર I think definitely impact લાવશે. But the markets are probably trying to gestate that, and it's not a significant amount of debt જે ઓવર લેવરેજ કરે balance sheet. It has underperformed last 6 મહિનામાં, મોટો વેટેજ છે. પણ મારી હિસાબે I think oil to chemical business should outperform and be the biggest sectoral driver Reliance માટે આ ક્વાર્ટર. હિન્દુસ્તાન ઝિંક પરિણામો પોસ્ટ કરી રહ્યા છે રાઈટ નાઉ અને ઓવરઓલ અનુમાનથી સારા છે પરિણામો, પણ હજુ પણ ઘટાડો બતાવે છે યર ઓન યર કમ્પેરિઝનમાં. ક્યાં ને ક્યાં I think જે સ્ટ્રક્ચરલ ડેવલપમેન્ટ છે મેટલ સ્પેસ માટે, ફેરસ હોય નોન ફેરસ હોય,
ઓબ્વિયસલી તમે જોશો કે આઈ થિંક સ્ટીલ પ્રાઇસીસ હોય, એલ્યુમિનિયમ પ્રાઇસીસ હોય, લેડ હોય, ઝિંક પ્રાઇસીસ હોય, LME ઉપર હેવ કમ ઓફ ક્વાઇટ સિગ્નિફિકન્ટલી. એ રિફ્લેક્શન એ જ કરે છે કદાચ ગ્લોબલ ઇકોનોમી એઝ ઇટ ઇઝ ગોઈંગ થ્રુ અ ડાઉનટર્ન, ક્યાં ક્યાં જે રિસેશન ફિયર્સ છે નોર્થ અમેરિકા અને યુરોપિયન માર્કેટ્સમાં, ડિમાન્ડ કોન્ટ્રેક્શન હજી પણ આવશે ઇન ધ કમિંગ ફિનાન્શિયલ યર, અને એની ઇમ્પેક્ટ એક પ્રાઇસિંગ ઉપર રહેશે. બીકોઝ ઇફ ડિમાન્ડ સ્ટાર્ટ કમિંગ ડાઉન સિગ્નિફિકન્ટલી, ઇન્વેન્ટરીઝ વધવાની આઈ થિંક એક શક્યતા છે. ઓબ્વિયસલી પ્રોડક્શન વિલ ગો ડાઉન વિથ ડિમાન્ડ ગોઈંગ ડાઉન, પણ ક્યાં આઈ થિંક જે પ્રાઇસિંગ છે આઈ થિંક દેટ ઇઝ એક્સપેક્ટેડ ટુ રિમેન લોઅર એન્ડ સોફ્ટર, જેના કારણે આઈ થિંક જે વોલ્યુમ ગ્રોથ છે વિચ ઓબ્વિયસલી વિલ નોટ કમ થ્રુ બીકોઝ ઓફ સોફ્ટર ડિમાન્ડ અને લોઅર પ્રાઇસીસ, એક ક્લિયર ડીલેવરેજિંગ ઇમ્પેક્ટ આવશે બેલેન્સ શીટ ઉપર. તો ક્યાં આઈ થિંક નંબર્સ આર ઓકે જે એનાલિસ્ટ એક્સપેક્ટ કરતા હતા, પણ સ્ટ્રક્ચરલી મારા હિસાબે મારા અનુમાનમાં આઈ થિંક એટલીસ્ટ નેક્સ્ટ 2 ક્વાર્ટર માટે મેટલ્સ એઝ અ સ્પેસ વિલ ફેસ હેડવિન્ડ્સ. જે કોઈ પણ બિઝનેસ અપડેટ તેમના આવ્યા છે, કેમ કે માર્ચ મહિનો ઇન્ટરેસ્ટિંગ હોય છે હંમેશા, ફિનાન્શિયલ યર પૂરું થતું હોય, લોકો નવી પોલિસી મે બી ટેક્સ માટે થઈને ખરીદે પણ ખરા, અને આ મે બી કદાચ એક છેલ્લું વર્ષ છે આવા બધા બેનિફિટ્સનું, કેમ કે પછી ન્યૂ ટેક્સ રિજીમમાં પોસિબલ છે કે આવા બધા ડિડક્શન્સ પણ ઓછા થઈ જાય. તો આવી પરિસ્થિતિમાં આજે લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીઓનું જે અપડેટ આવ્યું છે તેને તમે કઈ રીતે જુઓ છો? આઈસીઆઈસી પ્રુડેન્શિયલના આંકડાઓ પણ આપણે ડિસ્કસ કરી લઈએ. મયુરેશ, I think you're absolutely right, Yash. And I think જેમ બજાર માનીને ચાલી રહ્યો છે કે I think the best in numbers are probably આ ક્વાર્ટર માં આવી ગયા. જેવી રીતે તમે રાઇટફુલી કીધું, I think the new tax regime is expected to come out from the next financial year. એમાં I think હવે કેટલા ઓપ્ટ આઉટ કરશે, I think ઘણા બધા ઓપ્ટ આઉટ કરી શકશે, because quite a few I think જે બ્રેકેટમાં છે below 10 lakhs ની બ્રેકેટમાં આવે છે સેલેરી ક્લાસમાં એટલીસ્ટ, અને એના કારણે I think કેટલી ઇમ્પેક્ટ આવશે. I think HDFC Life, ICICI Bank made it very clear કે જે એનું પ્રોડક્ટ મિક્સ હતું અને જે એન્ડ પ્રોડક્ટની એક ટેક્સેબિલિટી પણ હતી, એમાં એક 10 થી 15% નું એક હિટ ડેફિનેટલી આવશે, which will obviously hit bottom line and the profitability as well. ક્યાં I think જે નવા પ્રોડક્ટ્સ આવશે, I think it's going to be more in terms of protection અને નોન પાર્ટિસિપેટિંગ, જેના વેલ્યુ ઓફ ન્યૂ બિઝનેસ માર્જિન જેને કહેવાય ઇન્ડસ્ટ્રીમાં, આર એક્સપેક્ટેડ ટુ બી બેટર. પણ ક્યાં I think જે ઓપરેટિંગ એક્સપેન્સીસ છે અને જે ઓપરેટિંગ એક્સપેન્સીસ રેશિયો છે ઘણા બધી ફર્મ્સના, HDFC Life હોય, ICICI Pro, SBI Life apparently has the lowest at 6-7% ઉપર છે, પણ બાકી બધાનું I think 19-20% ઉપર છે. તો ક્યાં I think it is some element in terms of the best of numbers probably being in the price at this point of time. Next year થી કદાચ I think numbers might start going down along with increase in expenses, જેના કારણે I think margin ઉપર પ્રભાવ હશે અને profitability ઉપર. I think that is the full reaction that in spite of good numbers માર્ચ ક્વાર્ટર માટે જે ટેક્સ સેવિંગના તમે રાઇટફુલી કીધું ઘણું બધું ફ્લોઝ આવ્યું હશે, નેક્સ્ટ ક્વાર્ટરથી માર્કેટ અનુમાન લગાવી રહ્યો છે બીકોઝ ઓફ ઓલ ધીસ ફેક્ટર્સ કદાચ નંબર્સ થોડા સોફ્ટ રહેવા લાગશે, એન્ડ ધેટ ઇઝ પ્રોબેબલી વાય ઇન્સ્યોરન્સ સ્ટોક્સ આર રિએક્ટિંગ નેગેટિવ. મયુરેશ, એક વખત સેક્ટોરિયલ વ્યૂ, કેમ કે સમર સિઝન ટ્રાવેલ આ વખતે ફરી એકવાર નવા પીક બનાવે. આપણે એર ટ્રાફિક ડેટા તો જોઈ પણ રહ્યા છીએ કે જે જબરદસ્ત આવી રહ્યા છે, પછી એક નવા રેકોર્ડ્સ બનાવી રહ્યા છે, અને આમાં ઇન્ટરનેશનલ ટ્રાવેલની તો વાત જ નથી થઈ રહી, માત્ર ડોમેસ્ટિક માટેના આંકડાઓ એવા 1 કરોડ પ્લસના છે. તો આવી સિચ્યુએશનમાં ઓબ્વિયસલી આ મે જૂન બધા બહુ ઇન્ટરેસ્ટિંગ નંબર્સ રહેશે હોટેલ કંપનીઓ માટે થઈને. અને મારી હિસાબે I think the momentum will continue. નંબર્સમાં હિસાબે at least I think this quarter is expected to be one of the best quarters. અને નેક્સ્ટ ક્વાર્ટર પણ બેસ્ટ રહેશે, કારણ કે નેક્સ્ટ ક્વાર્ટરમાં I think પીક હોલિડે સિઝનનું એપ્રિલ મે નો એક ઇમ્પેક્ટ આવશે. તો ક્યાં I think આ ક્વાર્ટર માટે થોડું I think થોડી એક વોલેટિલિટી રહેશે, કારણ કે ચિલ્ડ્રનના એક્ઝામ હોય, પણ ક્યાં I think still the trend will get sustained. અને આટલા માટે I think જે હોટેલ સ્ટોક્સ છે એ હજી પણ લાઇમલાઇટમાં છે. જેવી રીતે તમે રાઇટફુલી કીધું, I think you try booking any hotel મે જૂન માટે, સ્પેસિફિકલી વીકેન્ડ્સ ઉપર, I think either you will not get any rooms, અને જે રૂમ્સ મળશે I think look at the pricing that is probably happening. Local પણ હોય or international travel માટે પણ. So ક્યાં I think hotels are enjoying the best time probably post-COVID. કોવિડમાં obviously I think બહુ I think એક હિટ આવેલા નંબર્સ ઉપર because of inactivity. પણ post-COVID I think the last 4 to 6 quarters have been one of the best for the industry as a whole. And expectation is છે કે I think over the next year and a half, this trend will very well continue. And because of that I think the numbers છે, I think they will keep on showing reasonable amount of growth. કેટલું આઉટ પરફોર્મન્સ કરશે યશ, I think that is going to be a key હોટેલ સ્ટોક્સ માટે. I think which hotel stock will outperform analyst expectations. કારણ કે જેટલી તમે ઓક્યુપન્સી આજની તારીખમાં જોશો, લાસ્ટ 2 to 3 quarters they are almost at 85-90%. Average room rentals have almost hit peaks compared to the last 5 to 10 year average.
તો અહીંયાથી કેટલું આઈ થિંક એક એક્સપેક્ટેશન આપણે વધાવી રાખશો because you cannot exceed 100% The hottest job. nor can your rates exceed so much that I think travel is such averse થઈ જાય and they probably opt for Airbnbs and the competitors that these hotels have. તો ક્યાં ના ક્યાં I think એક catch 22 situation છે. મોમેન્ટમ યથાવત રહેશે. Obviously I think from a price perspective કદાચ હોટેલ સ્ટોક્સ માટે પણ earnings ના હિસાબે can they outperform whatever they did in the last financial year? આ key question રહેશે FY23. એક વખત થોડું રિવ્યૂ સમજવાની કોશિશ કરીએ બિકોઝ સાયન્ટે થોડું સરપ્રાઇઝ આપ્યું છે અને ઇવન HCL ટેકમાં પણ પરિણામો બાદ જોઈ રહ્યા છે થોડું બાય ઇન્ટરેસ્ટ આવી રહ્યું છે એટલે ઇન્ફોસિસના જે પરિણામો પછી એક શોકનું રિએક્શન આપવાનું હતું શું એવું માનો છો કે આપી દીધું છે માર્કેટે અને પરસિસ્ટન્ટ પણ અનુમાનો તો એવા જ બની રહ્યા છે કે સારું પરિણામ પોસ્ટ કરશે એટલે કે લાર્જ કેપ કરતાં મિડ કેપ આઈટી કંપનીઓમાં વધારે તકલીફ ના હોય તેવું લાગી રહ્યું છે સાયન્ટ અગેન પરસિસ્ટન્ટના અનુમાન પણ થોડા પોઝિટિવ જ છે મયુરેશ. So I think Sand numbers I think surprisingly positive હતા અને એના કારણે I think you have seen reaction on the stock itself. Persistent ના પણ expectation એ છે કે I think જે બધા બિઝનેસ સેગમેન્ટને સર્વ કરી રહી છે કંપની I think impact should be not significant balance sheet ઉપર અને જે expectation છે growthની along with margins that should be reasonable. Having said that, I think the mid-cap IT companies, along with Persistent, which is expected to post good set of numbers, KPI and સ્વતંત્રતાથી પણ I think expectation I think સરસ જ છે કારણ કે જે લાસ્ટ ક્વાર્ટરમાં I think નંબર્સ પોસ્ટ કરેલા એના પછી જે ઓર્ડર વિન્સ મળ્યા છે સિગ્નિફિકન્ટ ઓર્ડર વિન્સ દે વન બોથ ધીસ કંપનીઝ અને જેવી રીતે મેનેજમેન્ટ કોન્ફિડન્સ છે એક્ઝિક્યુશનને લઈને કદાચ આ બધા કંપનીઝ આઈટી સેક્ટરમાંથી I think આઉટલાયર્સ થઈ શકશે. તો યસ મારી હિસાબે I think લાર્જ કેપની તુલનામાં I think મિડ કેપ હેવ સરપ્રાઇઝિંગલી પરફોર્મ વેલ. વેલ્યુએશનની સ્ટેકઅપ તમે કરશો તો મિડ કેપ આઈટી અગેન્સ્ટ લાર્જ કેપ ઇઝ સ્ટીલ વેરી એક્સપેન્સિવ. લાર્જ કેપ આઈટી કંપનીઝ આપણા સ્ટેન્ડર્ડ ડિવિએશન પોતાના લાસ્ટ 5 to 10 યર્સની એવરેજમાં નીચે આવી ગયા છે પણ ક્યાં ને ક્યાં આઈ થિંક મિડ કેપ આઈટી કંપનીઝ આર પોસ્ટિંગ રીઝનેબલ સેટ ઓફ નંબર્સ અને આઈ થિંક માનવું એ જ છે કે આઈ થિંક જે $1 billion ડીલ્સ છે જે 1 million 2 million 3 million ના ડીલ્સ છે દે આર સ્ટીલ કન્ટિન્યુઇંગ ઇન ધ માર્કેટ. જે લાર્જ $multi-million ડીલ્સ છે એમાં થોડું આઈ થિંક સ્ટેગ્નેશન આવી ગયું છે વિચ ઇઝ પ્રોબેબલી હિટિંગ ધ લાર્જર કંપનીઝ બટ સ્લોઅર કંપનીઝ માટે જે મિડ સાઇઝ કંપનીઝ છે they are still receiving these orders of $1 million 2 million જ્યાં બધા mid cap IT companies સર્વિસ કરી રહ્યા છે. So this is one perspective which is probably playing out mid cap IT companies.